સ્પેશિયલ 70 માં આપનો હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈશું આજના સમાચાર વિગતવાર દેશના કાટોલનાકા ઉપર લાગી જતા વાહનોના થપ્પા અને તેના ધુમાડાના કારણે ફેલાતું પ્રદૂષણ અટકાવવા અને વાહન ચાલકોનો સમય બચાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વાહનો પર ફરજિયાત ફાસ્ટેગનો નિર્ણય લીધો છે ત્યારે આ પહેલો નિયમ 1 ડિસેમ્બરે લાગુ કરવાનો હતો પરંતુ જોઈએ તેવી સફળતા ન મળતા વાહન ચાલકોને વધુ સમય આપવામાં આવ્યો હતો નેશનલ હાઇવે ઓથોરિટીના ટોલ પ્લાઝા ઉપર ગત તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં દરેક વાહન ચાલકોને ટોલ પ્લાઝાનું ચુકવણું માત્ર ફાસ્ટેગ થી જ કરવા સૂચન આપ્યું હતું જે બાદ તેમનું અલ્ટિમેટમ ફરી દોઢ માસ માટે વધારવામાં આવ્યું હતું અને આ તારીખ પંદર ફેબ્રુઆરી સુધી કરવામાં આવી હતી જેમનું અલ્ટિમેટમ પંદર ફેબ્રુઆરી મધરાત્રે પૂરું થઈ જતાં અને મધરાત બાદ સંપૂર્ણ ટોલ પ્લાઝા પર વાહન ચાલકોને ટોલ ચુકવણું માત્ર ફાસ્ટેગ થી જ ફરજિયાત કરવાનું રહેશે તે શરૂ થઈ જશે ત્યારે વાહન ચાલકોમાં પણ ફાસ્ટ માટેની સંપૂર્ણ તૈયારીઓ પણ પૂર્ણ થઈ ચૂકી છે તો ઘણા લોકો હજુ પણ આ કામગીરી કરાવી રહ્યા છે ટોલ પ્લાઝાના મેનેજર દ્વારા જણાવાયું હતું કે વ્યક્તિ પાસે ફાસ્ટેગ નહીં હોય તો વાહન ચાલકે ટોલ પ્લાઝામાં બમણી રકમ ચૂકવવી પડશે આ સાથે જ ટોલ પ્લાઝા મેનેજર દ્વારા એ પણ જણાવ્યું હતું કે લોકલ વાહનો હોય તો તેમને પોતાના લોકલ વાહન માટેનું અલગથી ઓફિસમાં ડોક્યુમેન્ટ આપી અને લોકલ વાહન અંગેનું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે તેમના ફાસ્ટેગ માંથી માત્ર લોકલના જ પૈસા કપાશે આ સાથે જ નેશનલ હાઇવે પર આવેલા ટોલ પ્લાઝા પર પંદર ફેબ્રુઆરી મધ થી બાર વાગ્યા થી સંપૂર્ણ ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ ફરજિયાત થઈ ગયેલ છે ઉપરાંત જેમની સરકારશ્રીના આદેશ અનુસાર જે ફાસ્ટેગની ડેટ હતી પંદર તારીખ સુધી ફાસ્ટેગ પોતાના વાહનમાં લગાવેલું એને આજ રાતથી જીરો જીરોથી અમલવારી કરી દીધેલી છે તો અને જે ફાસ્ટેગ એક સારી છે સમય અને ઈંધનનું બચત થાય છે અને ફાસ્ટેગ જે ગાડીમાં લગાવેલો છે એ લાઇનમાંથી સુરક્ષિત રીતે સટાસટ નીકળી જાય છે અને જે વાહનમાં ફાસ્ટેગ નથી લગાવેલો એમને ડબલ ટુ ટાઈમ પેનલ્ટી લઈને અને જવા દેવામાં અને મારી વાહન ચાલકોને અમર અપીલ છે કે જે વાહન ચાલકોએ ફાસ્ટેગ પોતાની ગાડીમાં ના લગાવી હોય તેઓ એ પોતાની ગાડીમાં ફાસ્ટેગ ફિટ કરાવી લે એ એક સારી સુવિધા અને છે અને ફાસ્ટેગ એક એ ઓલ ઇન્ડિયાના ટોટલ નેશનલ ના ટોલ પ્લાઝા ઉપર કમ્પલસરી થઈ ગયું છે આજ નાઇટથી શું નામ આપ્યું જીતેન્દ્રભાઈ વણકર